ગુડ મોર્નિંગ એવરીબડી. લાસ્ટ લેક્ચરમાં આપણે 4 થિયરમ જોયેલા, બરાબર. બધા થિયરમનો યુઝ કરી હવે આપણે થિયરમ નંબર 5 અને થિયરમ નંબર 6 પ્રૂવ કરશું. ઓકે, સો થિયરમ નંબર 5, ઇફ વેક્ટર vk of the set v1 v2 up to vn is linear combination of remaining vector v1 bar v2 bar up to vk minus 1 bar vk plus 1 bar up to vn bar, then span of v1 bar v2 bar up to vn bar is equal to span of this remaining vector v1 bar v2 bar up to vk minus 1 bar vk plus 1 bar up to vn bar. શું કહેવા માગે છે કે કોઈ આપણને સેટ આપેલો છે v1 બાર ટુ vn બાર વેક્ટર્સનો, એમાંથી એક વેક્ટર છે એ બીજા જે વધારે આ એક વેક્ટર છે vk બાર એ બીજા અન્ય વેક્ટર રિમેઇનિંગ વેક્ટર છે v1 બાર ટુ vk માઇનસ 1 બાર vk પ્લસ 1 બાર ટુ vn બાર એનું લિનિયર કોમ્બિનેશન થાય છે. તો આપણે પ્રૂવ એવું કરવાનું છે કે આ આખા સેટનો તમે સ્પાન કરો, એટલે કે સ્પાન ઓફ v1 ટુ vn is same is equal to span of v1 bar to vk minus 1 bar vk plus 1 bar to vn bar. એટલે કે જ્યારે આપણે આ એક વેક્ટર vk બારને રિમૂવ કરી દેશું સ્પાનિંગ સેટમાંથી તો પણ આપણને આન્સર બેની વેલ્યુ સેમ મળશે, બે સ્પાનની વેલ્યુ. ઓકે, બે સ્પાનિંગ સેટ સેમ મળશે. તો સ્ટાર્ટ કરીએ. હવે આપણને ખબર છે કે v1 બાર v2 બાર vk માઇનસ 1 બાર આ સેટમાં આપણે વેક્ટર vk રિમૂવ કરેલો છે. તો વેક્ટર vk નથી તો ધીસ ઇઝ ધ સબસેટ ઓફ ધ સેટ v1 બાર ટુ vn બાર. ઓકે, one vector vk is not here, so this set is subset of our main set v1 bar to vn bar. Then now we know that if a is subset of b, then span of a is subset of span of b. Okay, so span of this set v1 bar to vk minus 1 bar vk plus 1 bar to vn bar is subset of span of v1 bar to vn bar. Okay, તો એક રિઝલ્ટ મળ્યું. હવે આપણે અહીંયા ઇક્વાલિટી પ્રૂવ કરવી છે, બેના સ્પાન વચ્ચે ઇક્વાલિટી છે, તો ધીસ સબસેટ આ રીતનું પ્રૂવ થઈ ગયું. હવે આપણે ઉલટું પ્રૂવ કરી દઈએ તો આપણું કામ પૂરું. આને પહેલાં ઇક્વેશન નંબર એ નામ આપી દીધું. Now it is enough to show that span of v1 bar v2 bar up to vn bar is subset of span of v1 bar to vk minus 1 bar vk plus 1 bar to vn bar. બરાબર, આ છે આનો સબસેટ છે એ ક્લિયર છે, પણ હવે આનો સબસેટ બતાડી દઈએ. ઓકે, તો આ સ્પાનિંગ સેટમાંથી આપણે એક વેક્ટર v બાર કન્સિડર કર્યો. લેટ v બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ v1 બાર v2 બાર અપ ટુ vn બાર. ઓકે, હવે સ્પાનિંગ સેટમાં છે તો આપણી ડેફિનેશન પ્રમાણે v બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ v1 બાર v2 બાર અપ ટુ vn બાર. ઓકે, આ બધા વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થશે. ઓકે, now it is linear combination, so there exists scalar alpha 1 alpha 2, total there are n vectors, so we get n scalar alpha n such that v bar can be written as alpha 1 v1 bar plus alpha 2 v2 bar up to so on alpha n vn bar. Okay, now this is equal to alpha 1 v1 bar alpha 2 v2 bar alpha k vk bar. હવે આપણે vk બાર છે એ બીજા રિમેઇનિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે એનો યુઝ કરવા માટે આપણે અહીંયા આ ટર્મ આપણે એક્સ્ટ્રા એડ કરી. ઓકે, લખેલી છે આની અંદર વચ્ચે સમાયેલી છે, પણ અહીંયા આપણે રિપ્રેઝન્ટ કરી આલ્ફા કે વીકે બાર પ્લસ અપ ટુ સોન આલ્ફા એન વીએન બાર. આને ઇક્વેશન નંબર આપ્યું બી. ઓકે, નાવ ગિવન ધેટ વીકે બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ રિમેઇનિંગ વેક્ટર v1 બાર ટુ વીકે માઇનસ 1 બાર vk plus 1 bar to vn bar. એટલે કે આ vk બાર છે એ આ બધા વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે. હવે લિનિયર કોમ્બિનેશન છે તો સ્કેલાર્સ એક્ઝિસ્ટ થશે બીટા 1 બીટા 2 બીટા k માઇનસ 1 બીટા k પ્લસ 1 અપ ટુ બીટા n. ટોટલ આપણી પાસે n માઇનસ 1 વેક્ટર છે, એટલે કે n માઇનસ 1 સ્કેલાર મળ્યા. હવે vk બાર લિનિયર કોમ્બિનેશન છે તો એને કઈ રીતે લખી શકાય? બીટા 1 v1 બાર પ્લસ બીટા 2 v2 બાર અપ ટુ સોન બીટા k vk માઇનસ 1 બાર
बीटा के प्लस 1 वीके प्लस 1 बार अप टू सो ऑन बीटा एन वी एन बार. Okay, this is from the definition of linear combination. Now put this value in of vk bar in equation b. Okay, equation b માં શું આપણી પાસે ટર્મ હતું? v bar is equal to alpha 1 v1 bar alpha 2 v2 bar up to so on alpha k vk bar. બટ હવે vk bar ની જગ્યાએ આ વેલ્યુ આપણે મૂકશું. So vk bar replaced by beta 1 v1 bar up to beta k minus 1 vk minus 1 bar plus beta k plus 1 vk plus 1 bar up to so on beta n vn bar. ઓકે, vk ની વેલ્યુ આપણે સબસ્ટિટ્યુટ કરી. ઓકે, આના પછીનું આલ્ફા કે પછીનું ટર્મ શું હતું? આલ્ફા કે પ્લસ 1 વીકે પ્લસ 1 બાર અપ ટુ સો ઓન આલ્ફા એન વીએન બાર. ઓકે, સો વી બારની વેલ્યુ આપણને મળી. હવે આ બધાનું આપણે સિમ્પ્લિફિકેશન આપીએ. v1 બારને કોમન રાખીએ તો v1 બારનો કોફિશિયન્ટ અહીંયા શું છે? આલ્ફા 1. ઓકે, આલ્ફા 1 પછી આની અંદરથી v1 બારનો કોફિશિયન્ટ શું મળશે? આલ્ફા કે બીટા 1. ઓકે, સો આલ્ફા 1 પ્લસ આલ્ફા કે બીટા 1 આલ્ફા કે બીટા 1 v1 બાર. ઓકે, v1 બારનો કોફિશિયન્ટ આપણને મળી ગયો. સિમિલરલી v2 બારનો કોફિશિયન્ટ શું થશે? આલ્ફા 2 પ્લસ આલ્ફા કે બીટા 2 ઓકે, આ v2 બારનો કોફિશિયન્ટ અપ ટુ સોન. હવે આ રીતે બધાના કોફિશિયન્ટ મળતા જશે. ઓકે, હવે કેનો કોફિશિયન્ટ આવશે? વીકેનો કોફિશિયન્ટ નહીં આવે, કારણ કે વીકે બાર તો આપણે ઓલરેડી આપણે સબસ્ટિટ્યુટ કરી લીધું. તો વીકે બારનો કોફિશિયન્ટ નહીં આવે તો વીકે માઇનસ 1 બારનો કોફિશિયન્ટ આવશે. કઈ રીતે આવશે? તો કે આલ્ફા 2 v2 હતું તો વીકે માઇનસ 1 માટે શું આવશે? આલ્ફા કે માઇનસ 1 પ્લસ આલ્ફા કે બીટા કે માઇનસ 1 આલ્ફા કે બીટા કે માઇનસ 1 વીકે માઇનસ 1 બાર. સિમિલરલી વીકે પ્લસ 1 બાર માટે આલ્ફા કે પ્લસ 1 પ્લસ આલ્ફા કે બીટા કે પ્લસ 1 આલ્ફા કે બીટા કે પ્લસ 1 વીકે પ્લસ 1 બાર. ઓકે, આ વીકે પ્લસ 1 બાર. સિમિલરલી આલ્ફા એન માટે આલ્ફા એન પ્લસ આલ્ફા કે બીટા એન વી એન બાર. ઓકે, તો આ રીતે સિમ્પ્લિફિકેશન આપ્યું તો આપણને શું મળ્યું? તો કે v1 બાર v2 બાર vk માઇનસ 1 બાર vk પ્લસ 1 બાર અપ ટુ vn બાર. આ બધા વેક્ટરનું આપણને લિનિયર કોમ્બિનેશન મળ્યું. શું? તો કે વેક્ટર v બાર, જે આપણે કેમાંથી કન્સિડર કરેલો હતો? વેક્ટર v બાર આપણે સ્પાનમાંથી કન્સિડર કરેલો, સ્પાન ઓફ v1 v2 અપ ટુ vn. સ્પાન ઓફ v1 v2 અપ ટુ vn માંથી કન્સિડર કરેલો હતો. અને હવે શું મળ્યું? તો કે v બાર ઇઝ linear combination of vector v1 bar v2 bar up to vk minus 1 bar vk plus 1 bar up to vn bar. ઓકે, આ linear combination છે. આ બધા સ્કેલાર્સ જ છે. આલ્ફા 1 આલ્ફા કે બીટા 1 બધા સ્કેલાર છે. તો આ એક મેઇન સ્કેલાર થઈ ગયો. સિમિલરલી આને તમે બીજું નામ આપી દો તો આ પણ એક સ્કેલાર, આ પણ એક સ્કેલાર. તો v બાર છે એ આ બધા વેક્ટરનું linear combination છે. So v bar is linear combination of vector v1 bar to vk minus 1 bar vk plus 1 bar to vn bar. ઓકે, આ વેક્ટરનું linear combination છે. તો linear spanning set ની ડેફિનેશન પ્રમાણે v bar belongs to span of v1 to vk minus 1 bar vk plus 1 bar to vn bar. So this implies that v bar belongs to span of v1 bar v2 bar up to vn bar. ઓકે, આપણે v બાર છે એ સ્પાન ઓફ v1 ટુ vn બારમાંથી આર્બિટરી આપણે સિલેક્ટ કરેલો હતો. આમાંથી આપણે આર્બિટરી સિલેક્ટ કર્યો હતો તો આપણને મળ્યો કેમાં? v બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ v1 બાર v2 બાર અપ ટુ vk માઇનસ 1 બાર vk પ્લસ 1 બાર અપ ટુ vn બાર. ઓકે, આપણે જે વેક્ટર સિલેક્ટ કરેલો હતો એ આર્બિટરી હતો અને એ વેક્ટર આ સ્પાનમાંથી કન્સિડર કરેલો તો લાસ્ટમાં આપણને આ સ્પાનમાં મળી ગયો. તો એનો મિનિંગ શું થયો? તો કે સ્પાન ઓફ v1 બાર અપ ટુ vn બાર ઇઝ સબસેટ ઓફ સ્પાન ઓફ v1 બાર અપ ટુ vk માઇનસ 1 બાર vk પ્લસ 1 બાર ટુ vn બાર. ઓકે, તો ઇક્વેશન એ આપણી પાસે શું હતું? આની જગ્યાએ ઉલટું હતું, આ રીતે હતું. આ છે એ આનો સબસેટ હતો, આમાં સ્પાન આ છે એ આનો સબસેટ છે.
સો ફ્રોમ ઇક્વેશન A and C, આને ઇક્વેશન નંબર C નામ આપ્યું, વી ગેટ સ્પાન ઓફ V1 બાર V2 બાર અપ ટુ Vn બાર ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ V1 બાર ટુ Vk માઇનસ 1 બાર Vk પ્લસ 1 બાર ટુ Vn. અહીંયા શું યુઝ કર્યું? A ઇક્વલ ટુ B પ્રૂવ કરવું હતું, તો A ઇઝ સબસેટ ઓફ B અને B ઇઝ સબસેટ ઓફ A, આવી રીતે આપણે બતાડી દીધું. ઓકે, સો ધીસ ગીવ્સ ધ પ્રૂફ ઓફ અવર થિયરમ. સાવ ઇઝી છે, બરાબર. ડેફિનેશન તમને ખ્યાલ આવી જશે પછી આખી પ્રૂફ ફ્લોલેસ જશે. ઓકે, નેક્સ્ટ થિયરમ જોઈએ આપણે. થિયરમ નંબર 6, લેટ V is vector space for vector V1 bar V2 bar up to Vn bar belongs to V. Span of V1 bar V2 bar up to Vn bar is equal to V. બરાબર, આ બધા વેક્ટરનો સ્પાનિંગ સેટ આપણે કન્સિડર કરીએ એ મેઇન વેક્ટર સ્પેસ વિથ થાય છે. નાવ ઇફ વેક્ટર W1 bar W2 bar up to Wm bar આર લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ. બરાબર, આ જે W1 bar W2 bar up to Wn bar લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ આપેલા છે વેક્ટર્સ ઓફ સેટ V, વેક્ટર્સ ઓફ વેક્ટર સ્પેસ V. બરાબર, then our aim is to show that m is less than equal to n. ઓકે, શું આપેલું છે? તો કે V વેક્ટર સ્પેસ V છે એ આ વેક્ટર V1 બાર V2 બાર અપ ટુ Vn બારનો સ્પાન છે, એટલે કે આ સ્પાનિંગ સેટ ઇઝ ઇક્વલ ટુ વેક્ટર સ્પેસ V. W1 અપ ટુ Wm બીજા લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ વેક્ટર આપેલા છે, તો અવર એમ ઇઝ ટુ શો દેટ m લેસ દેન ઇક્વલ ટુ n, એટલે કે આ ઇન્ડેક્સ છે એ ઓલવેઝ ગ્રેટર દેન ઓર ઇક્વલ ટુ m, એવું આપણે બતાડવું છે. ઓકે, તો પ્રૂફ જોઈએ. લેટ A ઇઝ ઇક્વલ ટુ V1 બાર V2 બાર અપ ટુ Vn બાર વિચ ઇઝ સબસેટ ઓફ V. ઓકે, આપણે સેટ A ને નામ આપી દીધું સેટ ઓફ ઓલ વેક્ટર V1 બાર ટુ Vn બાર. બરાબર, આ સેટ છે એ વેક્ટર સ્પેસ V નો સબસેટ થશે. બરાબર, ઇટ ઇઝ ક્લિયર. સો આના ઉપરથી શું થાય કે સ્પાન ઓફ A ઇઝ ઇક્વલ ટુ V, કારણ કે એ આપણને અહીંથી આપેલું છે. હવે કોઈ વેક્ટર W1 બાર બિલોંગ્સ ટુ V આપણે કન્સિડર કર્યો. બરાબર, આ વેક્ટર આપણે વેક્ટર સ્પેસ Vમાં કન્સિડર કર્યો. વેક્ટર સ્પેસ Vમાં છે તો આ સ્પાન ઓફ Aમાં જશે. ઓકે, ધીસ ઇમ્પ્લાઇઝ W1 બાર બિલોંગ્સ ટુ સ્પાન ઓફ A. સ્પાન ઓફ Aમાં જશે સ્પાનિંગ સેટની ડેફિનેશન પ્રમાણે. W1 બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ A, એટલે કે સેટ A ના વેક્ટરના લિનિયર કોમ્બિનેશન થશે W1 બાર. હવે થિયરમ નંબર 3 શું કહે છે? કોઈ એક વેક્ટર છે એ બીજા બધા વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હોય તો એ આખો વેક્ટર છે એ લિનિયરલી ડિપેન્ડન્ટ થશે. સો W1 બાર છે એ V1 બાર V2 બાર અપ ટુ Vn બારનું લિનિયર કોમ્બિનેશન છે. તો W1 બાર V1 બાર V2 બાર અપ ટુ Vn બાર આ આખો જે સેટ આપણે કન્સિડર કરેલો એ લિનિયરલી ડિપેન્ડન્ટ સેટ થશે. ઓકે, so this set is linearly dependent. So now it is linearly dependent, so there exists a vector in this set which is linear combination of its preceding vectors. બરાબર, આવું કેના ઉપરથી આવ્યું? થિયરમ નંબર 4 ઉપરથી. લાસ્ટ લેક્ચરમાં આપણે જે થિયરમ નંબર 4 જોયો, લાસ્ટ થિયરમ, એમાં શું હતું કે કોઈ સેટ આપેલો હોય એ લિનિયરલી ડિપેન્ડન્ટ હોય, then there exists a vector in this set which is linear combination of its preceding vector. Okay, now let this vector is Vi bar where I is from 1 to I is between 1 and n. Okay, ધારો કે એ વેક્ટર છે પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે એ Vi બાર છે. So V is the span of W1 bar V1 bar V2 bar up to Vn bar. ઓકે, હવે આપણે લાસ્ટ થિયરમ હમણાં જોયો, થિયરમ નંબર 5, એમાં શું કીધું કે આ વેક્ટર એના રિમેનિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હોય તો ધીસ સ્પાન ઇઝ ઇક્વલ ટુ, હવે આ વેક્ટરને આપણે રિમૂવ કરી દઈએ તો પણ બેની વેલ્યુ સેમ આવશે. ઓકે, સો W1 બાર V1 બાર V2 બાર અપ ટુ Vi માઇનસ 1 બાર Vi પ્લસ 1 બાર ટુ Vn બાર, એટલે કે Vi બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ ઇટ્સ પ્રિસીડિંગ વેક્ટર.
તો આપણા મેઇન સેટનો સ્પાન છે એમાંથી આપણે વી.આઈ બાર વેક્ટરને રિમૂવ કરીએ તો પણ સેમ વેલ્યુ સેમ આન્સર આપણને મળશે. એટલે કે સ્પાન ઓફ ધીસ સેટ ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ ધી સેટ રિમૂવ ધીસ વેક્ટર વી.આઈ બાર. ઓકે, આપણે લાસ્ટ થિયરમ હમણાં જોયો એના ઉપરથી. હવે આ સેટ છે એને આપણે નામ આપી દીધું A1. A1 ઇઝ ઇક્વલ ટુ W1 V1 બાર V2 બાર અપ ટુ VI માઇનસ 1 બાર VI પ્લસ 1 બાર અપ ટુ VN બાર. અને આના ઉપરથી શું મળ્યું? સ્પાન ઓફ A1 ઇઝ ઇક્વલ ટુ V. ઓકે, હવે નાવ અગેન ટેક વેક્ટર W2 બિલોંગ્સ ટુ V ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ A1. ઓકે, બીજો વેક્ટર આપણે કન્સિડર કર્યો W2 બિલોંગ્સ ટુ V. V ઇઝ ઇક્વલ ટુ શું છે? સ્પાન ઓફ A1. સો W2 બાર ઇઝ ઓલ્સો બિલોંગ્સ ટુ સ્પાન ઓફ A1. So this implies that W2 bar is linear combination of vectors of A1. ઓકે, A1 ની અંદર જેટલા વેક્ટર છે એ બધા વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થશે. ઓકે, અગેન લાસ્ટ થિયરમ નંબર 3. થિયરમ 3 ઉપરથી શું થાય તો કે W2 બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ ઓલ ધીસ વેક્ટર. ઓકે, તો આ સેટની અંદર આપણે W2 એડ કરી દઈએ તો આ આખો સેટ લિનિયરલી ડિપેન્ડન્ટ થશે. ઓકે, સો ધ સેટ W2 વેક્ટર W1 બાર V1 બાર અપ ટુ VI માઇનસ 1 બાર VI પ્લસ 1 બાર ટુ VN બાર ઇઝ લિનિયરલી ડિપેન્ડન્ટ. ઓકે, થિયરમ નંબર 3 ઉપરથી. So this implies that there exists a vector of this set which is linear combination of its preceding vector. ઓકે, આપણને શું મળ્યું કે આપેલો સેટ છે લિનિયરલી ડિપેન્ડન્ટ છે. તો બાય થિયરમ નંબર 4 ઉપરથી there exists a vector which is linear combination of its preceding vector. આપેલા સેટની અંદર કેટલા વેક્ટર છે? સેટ શું છે આપણી પાસે કે W2 બાર W1 બાર V1 બાર ટુ VI માઇનસ 1 બાર VI પ્લસ 1 બાર અપ ટુ VN બાર આ સેટ છે. ઓકે, તો આની અંદર કોઈ એક વેક્ટર એવો મળશે કે જે તેની આગળના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હશે. નાવ ઇફ ધીસ વેક્ટર ઇઝ W1 બાર એટલે કે આ વેક્ટર છે એ લિનિયર કોમ્બિનેશન ઓફ ઇટ્સ પ્રિસીડિંગ વેક્ટર એટલે કે W2 બારનું લિનિયર કોમ્બિનેશન થશે. સો નાવ ઇફ ધીસ વેક્ટર ઇઝ W1 બાર ધેન W1 બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ W2 બાર. ઓકે, so this implies that W1 bar set W1 bar W2 bar is linearly dependent set. Okay, by theorem number 3. So this is the linearly dependent set, but W1 bar W2 bar is subset of the set W1 bar to Wm bar. Okay, આ સેટ છે એ આપણા આ સેટનો સબસેટ થશે. બટ સો હવે આ લિનિયરલી ડિપેન્ડન્ટ છે. ઓકે, main our subset is linearly dependent, so its superset is also linearly dependent by theorem number 1. So set W1 bar to Wm bar is also linearly dependent, but this is contradiction as set W1 bar to Wm bar is linearly independent set. Okay, કારણ કે આપણે જે સ્ટેટમેન્ટ આપેલું એમાં જ કીધેલું છે કે W1 bar to Wm bar this vector are linearly independent, so આ સેટ linearly independent થશે. Okay, hence W1 bar is not linear combination of W2 bar. આ કોન્ટ્રાડિક્શન મળ્યું એટલે કે આ વસ્તુ પોસિબલ નથી કે W1 bar is linear combination of W2 bar. Okay, so let us assume that vector Vj where j running from 1 to up to I minus 1 I plus 1 up to n is linear combination of its preceding vector. આપણે ફર્સ્ટ સ્ટેપમાં શું જોયું હતું તો કે વેક્ટર Vi છે એ એના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હતું. હવે વેક્ટર Vj આપણે ફાઇન્ડ કર્યો. ઓકે, W1 થતું નથી એટલે આપણને કોઈ એક વેક્ટર તો મળવાનો, એટલે હવે વધ્યા ક્યાં તો કે J માંથી, તો એક વેક્ટર Vj મળ્યો.
where j is running from 1 to I minus 1, I plus 1 up to n, is linear combination of its preceding vector. Okay, so we get v is equal to span of w2, w1, v1, v2 up to vi minus 1, vi plus 1 up to so on vn. Okay, so હવે આપણે જે થિયરમ નંબર 5 યુઝ કર્યો સેમ એ જ રીતે અહીંયા પણ થિયરમ નંબર 5 યુઝ કરીએ. v જે છે એ એના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન છે, તો આ સેટનો આપણે સ્પાનિંગ સેટ કન્સિડર કરીએ. e is equal to same as span of vectors w2 bar, w1 bar up to wn bar. હવે vi તો ઓલરેડી આમાંથી રિમૂવ કરેલો જ છે, અને હવે સેકન્ડ વેક્ટર શું રિમૂવ કર્યો આપણે? vj. વેક્ટર vj પણ આપણે રિમૂવ કરી દીધું. બરાબર, તો થિયરમ નંબર 5 નો યુઝ કરીને આપણે શું કર્યું? તો કે v ઇઝ ઇક્વલ ટુ સ્પાન ઓફ w2 બાર ટુ wn બાર માઇનસ વેક્ટર vi વેક્ટર vj. બરાબર, આ સેટને આપણે નામ આપી દીધું a2. a2 ઇઝ ઇક્વલ ટુ ધીસ સેટ. ઓકે, સો આપણે કહી શકીએ સ્પાન ઓફ a2 ઇઝ ઇક્વલ ટુ v. ઓકે, સો સ્પાન ઓફ a2 ઇઝ ઇક્વલ ટુ v. હવે આ પ્રોસેસને પાછી રિપીટ કરવાની. વેક્ટર w3 આપણે કન્સિડર કર્યો વેક્ટર સ્પેસ v માંથી. વેક્ટર સ્પેસ v માં છે એટલે સ્પાન ઓફ a2 માં આવશે. સ્પાન ઓફ a2 માં આવશે એટલે કે a2 ના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થશે. a2 ના વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થશે એટલે કે આ વેક્ટરની અંદર જ્યારે આપણે w3 એડ કરશું તો એ આખો સેટ બનશે, એ લિનિયરલી ડિપેન્ડન્ટ થશે. લિનિયરલી ડિપેન્ડન્ટ થશે એટલે કે એમાંથી કોઈ એક વેક્ટર એવો મળશે કે જે તેના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન હોય. હવે જો w1 વેક્ટર હશે તો વેક્ટર સેટ w1, w2, w3 શું થશે? લિનિયરલી ડિપેન્ડન્ટ થશે. ડિપેન્ડન્ટ થશે એટલે આખો સેટ w1 ટુ wm પણ શું થાય? લિનિયરલી ડિપેન્ડન્ટ થાય. એટલે આપણને મળશે કોન્ટ્રાડિક્શન. તો વેક્ટર w1 એના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન નહીં થાય. સિમિલરલી વેક્ટર w2 પણ નહીં થાય. ઓકે, તો આપણી પાસે એક જ વેક્ટર મળશે. ઓકે, તો આ પ્રોસેસ રિપીટ કરશું તો w1 એના પ્રિસીડિંગ વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન નહીં થાય, w2 પણ નહીં થાય. તો શું વધ્યું? તો કે વેક્ટર vk મળશે. vi મળી ગયો, vj મળી ગયો. હવે there exists vector vk such that v is equal to set of span of vectors set w3 bar, w2 bar, w1 bar, v1 bar, v2 bar up to vn bar. બરાબર, માઇનસ vi બાર, vj બાર, vk બાર. લાસ્ટ સ્ટેપમાં આપણે vi બાર અને vj બાર બે વેક્ટર રિમૂવ કર્યા હતા. હવે ત્રણ વેક્ટર vi બાર, vj બાર અને vk બાર. બરાબર, હવે આ સેટને ફરીથી તમે નામ a3 આપો, પછી એમાંથી w4 વેક્ટર તમે કન્સિડર કરો અને આ પ્રોસેસ આખી રિપીટ કરશો તો શું થશે? સો ડ્યુરિંગ ઇચ સ્ટેપ વન વેક્ટર v બાર વેક્ટર ઇઝ સબસ્ટ્રેક્ટેડ. એટલે કે a3 માંથી ત્રણ વેક્ટર v બાર રિમૂવ થયા, a2 માંથી બે વેક્ટર રિમૂવ થયા હતા, a1 માંથી એક વેક્ટર રિમૂવ થયો હતો. તો દરેક સ્ટેપમાં એક વેક્ટર v બાર રિમૂવ થશે. ઓકે, એન્ડ વન વેક્ટર w બાર ઇઝ એડેડ ઇન ધીસ સેટ a. ઓકે, અને વન વેક્ટર બરાબર આને સેટ a3 નામ આપો તો ત્રણ વેક્ટર w બાર મળ્યા. બરાબર, હવે f4 માં 4 મળશે. એટલે કે દરેક સ્ટેપમાં એક વેક્ટર v બાર રિમૂવ થશે અને એક વેક્ટર w બાર એડ થશે. સો બાય કન્ટિન્યુઇંગ ધીસ પ્રોસેસ ઇફ m ગ્રેટર ધેન n. આપણો m શું છે? m લેસ ધેન ઇક્વલ ટુ n પ્રૂવ કરવાનું છે. ઓકે, આપણો ક્લેમ આવો છે, m લેસ ધેન ઇક્વલ ટુ n પ્રૂવ કરવાનો. પણ આ પ્રોસેસને આપણે કન્ટિન્યુ કરીએ અને જો m ગ્રેટર ધેન n હશે તો શું થશે? ધેન an ઇઝ ઇક્વલ ટુ a3 માં કેટલા વેક્ટર હતા? w ના 3 વેક્ટર, a4 માં 4 આવશે, a5 માં 5 આવશે. તો an માં ટોટલ n વેક્ટર આવશે w માં, w1, w2, wn -1 to wn. ઓકે,
તો ટોટલ n વેક્ટર આવ્યા અને વેક્ટર v બાર કેટલા રિમૂવ થશે? n વેક્ટર w ના એડ થયા તો v બારના n વેક્ટર રિમૂવ થશે. ઓકે, તો vi અપ ટુ vn બધું રિમૂવ થઈ જશે. v1 બાર ટુ vn બાર બધા વેક્ટર રિમૂવ થઈ જશે. તો સેટ an માં આપણને w ના વેક્ટર જ મળશે. ઓકે, સો વેર v ઇઝ સ્પાન ઓફ an. બરાબર, એ આના ઉપરથી હવે આપણે m ઇઝ ગ્રેટર દેન n એવું આપણે ધાર્યું તો wn પ્લસ 1 બાર એક વેક્ટર આપણે સ્પાન ઓફ n માં કન્સિડર કરી લીધું. સો ધીસ ઇમ્પ્લાઇઝ ધેટ wn પ્લસ 1 બાર ઇઝ બિલોંગ્સ ટુ સ્પાન ઓફ an. ઓકે, આ વેક્ટર આપણે વેક્ટર સ્પેસ v માંથી કન્સિડર કર્યો તો સ્પાન ઓફ an માં જશે. સ્પાન ઓફ an માં જશે તો wn પ્લસ 1 બાર ઇઝ લિનિયર કોમ્બિનેશન ઓફ વેક્ટર્સ ઓફ an, એટલે કે આ બધા વેક્ટરનું લિનિયર કોમ્બિનેશન થશે. ઓકે, now wn plus 1 bar is linear combination of all these vector, so this set is linearly dependent. Okay, by theorem 3. Okay, તો આ સેટ છે એ linearly dependent થશે. So since wn plus 1 bar wn bar up to w1 is subset of the set w1 bar w2 bar up to wm bar. Okay, because m is greater than n, m is greater than n, so આ સેટ છે એ આ સેટનો સબસેટ થશે. હવે this set is also linearly dependent. ઓકે, આપણો મેઇન સબસેટ છે એ linearly dependent છે તો એનો સુપરસેટ પણ શું થશે? linearly dependent થશે. So w1 bar w2 bar up to wm bar is linearly dependent by theorem 1. But it is given that vector w1 bar w2 bar up to wm bar are linearly independent. બરાબર, આ સેટ તો આપણને શું linearly independent ઓલરેડી આપેલો છે. Hence m greater than n is not possible. બરાબર, અહીંયા આપણને કોન્ટ્રાડિક્શન મળી ગયું, એટલે કે આપણું એઝમ્પશન m greater than n is not possible. શું કામ? તો કે જો આવું પોસિબલ થાય તો આપણો આપેલો જે સેટ છે એ લિનિયરલી ડિપેન્ડન્ટ થઈ જાય છે, પણ એ તો ઓલરેડી લિનિયરલી ઇન્ડિપેન્ડન્ટ છે, તો એ કોન્ટ્રાડિક્ટ થયું. બરાબર, આપણા એઝમ્પશન આવે. સો m greater than n is not possible, so m is always less than equal to n. This gives the proof of our theorem. So all these 6 theorems are very important. Okay, પહેલા 4નો યુઝ કરી અને આપણે આ બીજા લાસ્ટના 2 થિયરમ આપણે પ્રૂવ કર્યા. હવે અમુક વેક્ટર સ્પેસની ડેફિનેશન અને થોડાક એક્ઝામ્પલ બાકી છે, એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે જોશું. ઓકે, થેન્ક યુ.